હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન. તો આજે આપણે 30 માર્ચનું કરંટ અફેર જોઈશું. તો સૌથી પહેલાં જોઈએ આજના વ્યક્તિ વિશેષ. તો આજના વ્યક્તિ વિશેષ છે શ્રી હરીન્દ્ર દવે. તમે અહીંયા અમને ફોટોમાં જોઈ શકો છો. હરીન્દ્ર દવે, તેમનું પૂર્ણ નામ છે હરીન્દ્ર જયંતિલાલ દવે. હવે ખાસ એક બાબત યાદ રાખજો કે કોઈપણ સાહિત્યકારના સામાન્ય રીતે પૂર્ણ નામ પરીક્ષામાં પૂછાતા હોય છે, જેમ કે ઉમાશંકર જેઠાલાલ જોશી. તો આ ભૂતકાળની પરીક્ષાઓમાં પૂર્ણ નામ પૂછાઈ ગયું છે. એ જ પ્રમાણે હરીન્દ્ર જયંતિલાલ દવે, આ નામ આપણે યાદ રાખશું. તેમનો જન્મ ખંભારા કચ્છ ખાતે, ખાસ યાદ રાખશું, એમનો જન્મ ક્યાં થયેલ છે? ખંભારા કચ્છ ખાતે. તેમના કાવ્ય સંગ્રહ કયા કયા જાણીતા છે? તો હયાતી, મૌન અને સૂર્યોપનિષદ એમના જાણીતા કાવ્ય સંગ્રહ છે, કે જેમાંથી હયાતી છે એકવાર પરીક્ષામાં પૂછાઈ ગયો છે. તો આપણે એ પણ યાદ રાખશું કે હયાતી કાવ્ય સંગ્રહ કોનો છે? તો હરીન્દ્ર દવેનો છે. મૌન કાવ્ય સંગ્રહ કોનો છે? તો હરીન્દ્ર દવે. અને સૂર્યોપનિષદ પણ હરીન્દ્ર દવેનો. પછી નવલકથા માધવ ક્યાંય નથી મધુવનમાં, આ પણ પરીક્ષામાં પૂછાઈ ગયું છે કે માધવ ક્યાંય નથી મધુવનમાં આ નવલકથા કોની છે? તો શ્રી હરીન્દ્ર દવેની. અને બીજી નવલકથા છે ગાંધીની કાવડ. પછી નાટક જોઈએ યુગે યુગે, ખાસ યાદ રાખશું યુગે યુગે નાટક. સંભાવમી યુગે યુગે રતિલાલ બોરીસાગરનું છે. આ બંનેમાં ભેદ છે પાતળો. આ તમારો કન્ફ્યુઝિંગ પોઈન્ટ કહી શકાય કે ભાઈ યુગે યુગે કોનું છે? તો યુગે યુગે હરીન્દ્ર દવેનું છે. અને સંભવામી યુગે યુગે કોનું છે? તો રતિલાલ બોરીસાગરનું છે. બે વચ્ચેનો આ નાનકડો ભેદ છે, તો ખાસ યાદ રાખશું યુગે યુગે હરીન્દ્ર દવે અને સંભવામી યુગે યુગે રતિલાલ બોરીસાગર. પછી તેમની પંક્તિઓ જોઈએ તો પાન લીલું જોઈને તમે યાદ આવ્યા, આ એમની પંક્તિ છે. કાનુડાને બાંધ્યો છે હીરના દોરે, આ પણ એમની જાણીતી પંક્તિ છે. તો આજના વ્યક્તિ વિશેષમાં અગત્યના એવા સાહિત્યકાર હરીન્દ્ર દવે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ આપણા માટે બની રહેશે. તો ફરી પાછું જોઈએ હરીન્દ્ર દવેનું પૂર્ણ નામ હરીન્દ્ર જેતીલાલ દવે પૂર્ણ નામ છે. તેમનો જન્મ કચ્છ ખાતે. પછી તેમના કાવ્ય સંગ્રહ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, હયાતી, મૌન અને સૂર્યોપનિષદ. એ જ પ્રમાણે એમની નવલકથાઓ પણ અગત્યની છે, જેમ કે માધવ ક્યાંય નથી મધુવનમાં, ગાંધીની કાવડ. પછી નાટક એમના યુગે યુગે અને સંભવમી યુગે યુગે આવે તો કોનું આવશે? રતિલાલ બોરીસાગરનું. પંક્તિઓ જોઈએ તો પાને લીલું જોઈને તમે યાદ આવ્યા અને કાનુડાને બાંધ્યો છે હીરના દોરે. ઓકે, હવે આમાંથી કેવા પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે છે? સૌથી પહેલો તેમનું પૂર્ણ નામ, કે હરીન્દ્ર દવેનું પૂર્ણ નામ જણાવો. બીજો પ્રશ્ન એવો આવી શકે કે હરીન્દ્ર દવેનું જન્મસ્થળ જણાવો. ત્રીજો ક્વેશ્ચન તેમની કૃતિ ઉપર આવી શકે, જેમ કે હયાતી છે અને માધવ ક્યાંય નથી મધુવનમાં. આ બે કૃતિ તો ભૂતકાળની પરીક્ષાઓમાં પૂછાઈ પણ ગઈ. પછી યુગે યુગે અને સંભાવમી યુગે યુગે, આ બંને પૂછાઈ શકે. યુગે યુગે આવે તો હરીન્દ્ર દવે અને સંભાવમી યુગે યુગે આવે તો રતિલાલ બોરીસાગર. અને પાન લીલું જોઈને તમે યાદ આવ્યા, આ પણ પંક્તિ પરીક્ષામાં પૂછાઈ ગયેલ છે. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવા સાહિત્યકાર કહી શકાય, તેમના વિશે આપણે પરિચય મેળવ્યો. આજનું કરંટ અફેર જોઈએ તો લોકડાઉન દરમિયાન વિદ્યાર્થીઓની કુશળતા વધારવા માટે પ્રોજેક્ટ આઇઝેક લોન્ચ કરવામાં આવ્યું છે. કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? ખાસ યાદ રાખજો, જ્યારે પણ આવા પ્રોજેક્ટ લોન્ચ થતા હોય તો એ વારંવાર પરીક્ષામાં પૂછાતા હોય છે. તો આઈઆઈટી ગાંધીનગર દ્વારા આ પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યું છે. આઇઝેક નામ કોના ઉપરથી રાખવામાં આવ્યું છે? તો સર આઇઝેક ન્યૂટનના નામ ઉપરથી આ આઇઝેક નામ રાખવામાં આવ્યું છે. પરીક્ષામાં સિમ્પલ એવો ક્વેશ્ચન પૂછાઈ શકે કે તાજેતરમાં લોન્ચ કરવામાં આવેલ આઇઝેક પ્રોજેક્ટ એ શેના સાથે સંકળાયેલો છે? તો શેના સાથે સંકળાયેલો છે? તો કે લોકડાઉન દરમિયાન વિદ્યાર્થીઓની કુશળતા વધારવા. પ્રશ્ન એવો પૂછાઈ શકે કે લોકડાઉન દરમિયાન વિદ્યાર્થીઓની કુશળતા વધારવા માટે જે સર આઇઝેક પ્રોજેક્ટ છે એ કઈ આઈઆઈટી દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે? તો આઈઆઈટી ગાંધીનગર દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. ક્લિયર છે? ઓકે. હવે સર આઇઝેક પ્રોજેક્ટ હેઠળ શું કરવામાં આવશે? તો આ પ્રોજેક્ટ અંતર્ગત 4 જુદી જુદી સ્પર્ધામાં ઓનલાઈન ભાગ લઈ શકાશે, જેવી કે લેખન, ચિત્રકામ, કોડિંગ અને સંગીત. ક્લિયર છે? ખાસ યાદ રાખશો, પરીક્ષામાં પૂછાઈ શકે છે કે આઇઝેક પ્રોજેક્ટ હેઠળ કઈ કઈ 4 પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકાય છે. તો 4 પ્રવૃત્તિઓ મેં તમને જે ચર્ચા કરી એ 4 પ્રવૃત્તિ આવશે. ઓકે, તો પરીક્ષાલક્ષી કયા કયા પ્રશ્નો બન્યા? એક તો આઇઝેક પ્રોજેક્ટ શેના સાથે સંકળાયેલો છે? તેનો આન્સર થશે આઇઝેક પ્રોજેક્ટ એ લોકડાઉન દરમિયાન વિદ્યાર્થીઓની કુશળતા વધારવા સાથે સંકળાયેલ છે. બીજું આપણે જોઈએ ક્વેશ્ચન કે આઇઝેક પ્રોજેક્ટ એ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે? તો આઈઆઈટી ગાંધીનગર દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. ક્લિયર છે? હવે જોઈએ નેક્સ્ટ કરંટ અફેર. જન સ્મોલ ફાઇનાન્સ બેંક એ એનપીસીઆઈ સાથે મળીને યુપીઆઈ ક્યુઆર આધારિત લોન હપ્તા ચૂકવણી સુવિધા શરૂ કરાઈ. ક્લિયર છે?
અત્યારે આપણને ખ્યાલ છે કે લોકડાઉનની પરિસ્થિતિ ચાલી રહી છે, તો એના માટે થઈને યુપીઆઈ QR આધારિત લોન હપ્તા ચૂકવણીની સુવિધા શરૂ કરવામાં આવી છે. એનપીસીઆઈ એટલે શું છે? તો નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા. શું છે? ખાસ યાદ રાખજો, એનપીસીઆઈનું પૂર્ણ નામ નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, કે જેના એમડી અને સીઈઓ કોણ છે? દિલીપ અસબે છે. ક્લિયર? યુપીઆઈ કે જેનું ફૂલ ફોર્મ એકવાર પરીક્ષામાં પૂછાઈ ગયું છે. યુપીઆઈનું પૂર્ણ નામ શું થશે? યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ. ખાસ યાદ રાખજો, યુપીઆઈનું પૂર્ણ નામ શું થશે? યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ. આ પરીક્ષામાં એકવાર પૂછાઈ ગયું છે, તો આપણે ખાસ યાદ રાખશું યુપીઆઈનું પૂર્ણ નામ અને એનપીસીઆઈનું પૂર્ણ નામ. શું કર્યું છે ભાઈ અત્યારે? તો કે જન સ્મોલ ફાઇનાન્સ બેન્કે એનપીસીઆઈ સાથે મળીને જે પણ લોનની ચૂકવણી છે એ યુપીઆઈ ક્યુઆરના આધારિત થઈ જાય એવી સુવિધા ઊભી કરી છે. એટલે અત્યારે એનપીસીઆઈ થોડું ચર્ચામાં રહ્યું છે, તેમનું પૂર્ણ નામ આપણે યાદ રાખશું. હવે જોઈએ નેક્સ્ટ કરંટ અફેર. હોમ ક્વોરન્ટાઇન કોરોના વાયરસના દર્દીને ઓળખવા માટે ચૂંટણી સહીનો ઉપયોગ કરવામાં આવશે. તાજેતરમાં નિર્ણય એવો લેવામાં આવ્યો છે કે જે પણ હોમ ક્વોરન્ટાઇન છે એવા દર્દીઓને ઓળખવા માટે ચૂંટણી સહીનો ઉપયોગ કરવામાં આવશે. આ માટે ચૂંટણી પંચે મંજૂરી આપી દીધી છે. એના કારણે આ ચૂંટણી સહી થોડી ચર્ચામાં રહી છે. આ સહીને ફોરેન્સિક ઇંક તરીકે પણ ઓળખવામાં આવે છે. શેના તરીકે ઓળખવામાં આવે છે? ફોરેન્સિક ઇંક તરીકે પણ ઓળખવામાં આવે છે. સૌ પ્રથમ આ ચૂંટણી સહીનો ક્યારે ઉપયોગ કરવામાં આવ્યો હતો? તો 1962માં સૌ પ્રથમ વખત ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ સહી અર્ધકાયમી છે. અર્ધકાયમી એટલે કેવું? કે 4-5 દિવસ સુધી તો સતત તમારા હાથ ઉપર સ્પષ્ટ દેખાઈ જ આવે અને પછી ધીરે ધીરે એની અસર ખતમ થાય, એટલે અર્ધકાયમી પ્રકારની સહી છે. જેની બનાવટમાં શેનો ઉપયોગ થાય છે? સિલ્વર નાઇટ્રેટનો. આ પણ પરીક્ષામાં એકવાર પ્રશ્ન પૂછાઈ ગયો છે કે ચૂંટણી સહીની બનાવટમાં શેનો ઉપયોગ થાય છે? તો આપણે ખાસ યાદ રાખશું, ચૂંટણી સહીની બનાવટમાં સિલ્વર નાઇટ્રેટનો ઉપયોગ થાય છે. શેનો ઉપયોગ થાય છે? સિલ્વર નાઇટ્રેટનો ઉપયોગ ચૂંટણી સહીની બનાવટમાં થાય છે. ઓકે, તો શું જોયું આપણે? તો કે હોમ ક્વોરન્ટાઇનના જે દર્દીઓ છે એમને ઓળખવા માટે અથવા હોમ ક્વોરન્ટાઇન જે વ્યક્તિઓ છે એમને ઓળખવા માટે ચૂંટણી સહીનો ઉપયોગ કરવામાં આવશે. ચૂંટણી પંચે મંજૂરી આપી છે. આ ચૂંટણી સહીનો સૌ પ્રથમ ઉપયોગ તો 1962માં, અને એ શેનાથી બનાવવામાં આવે છે? તો સિલ્વર નાઇટ્રેટથી બનાવવામાં આવે છે. ઓકે, હવે જોઈએ નેક્સ્ટ ન્યૂઝ. COVID-19 એટલે કે કોરોના સંક્રમિત દર્દીઓની સેવા માટે હ્યુમેનોઇડ રોબોટનો સૌ પ્રથમવાર પ્રયોગ કરવામાં આવ્યો છે ભારતમાં. આ પ્રયોગ સવાઈ માનસિંહ સરકારી હોસ્પિટલ જયપુર ખાતે કરવામાં આવ્યો છે. આ રોબોટ એઆઈ અને ઇન્ટરનેટ થિંગ્સના સહારે તૈયાર કરવામાં આવ્યો છે. આપણને ખ્યાલ છે કે જે પણ વ્યક્તિ કોરોનાથી સંક્રમિત હોય તો એમને એક અલગ આઇસોલેશન વોર્ડમાં રાખવામાં આવતા હોય છે, અને એમની સાર સંભાળ માટે સામાન્ય રીતે ડૉક્ટરની ટીમ ખડે ભાગે ઊભી રહેતી હોય છે. પણ એ દર્દીના લીધે ડૉક્ટરો પણ કોરોનાના લીધે સંક્રમિત થઈ શકે તેવા ચાન્સ રહેલા હોય છે. એના માટે હવે રોબોટની મદદ લેવામાં આવે છે કે દર્દીની કોઈપણ પ્રકારની સાર સંભાળ રાખવા માટે રોબોટનો ઉપયોગ કરવામાં આવે. તો ક્યાં પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે? તો રાજસ્થાનની સવાઈ માનસિંહ સરકારી હોસ્પિટલ જયપુર ખાતે આ વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો પરીક્ષામાં કદાચ પૂછાઈ શકે છે. હવે જોઈએ નેક્સ્ટ ન્યૂઝ. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વૈશ્વિક માનવતાવાદી પ્રતિભાવ યોજના શરૂ કરવામાં આવી. તો આ યોજના શું છે? તો આ યોજના અંતર્ગત $2 અબજ ફાળવણી કરવામાં આવશે. આફ્રિકા, દક્ષિણ અમેરિકા, મધ્ય પૂર્વ એશિયાના 51 દેશોમાં જે પણ જરૂરિયાતમંદો છે એવા લોકોને વાયરસના પરીક્ષણ માટે જરૂરી તબીબી પુરવઠો, પ્રયોગશાળાના ઉપકરણોનું વિતરણ કરવામાં આવશે અને હેન્ડ વોશિંગ સ્ટેશન બનાવવામાં આવશે. ક્લિયર છે? તો ખાસ યાદ રાખશું, કોના દ્વારા પહેલ શરૂ કરવામાં આવી છે? તો સંયુક્ત રાષ્ટ્ર દ્વારા. શું શરૂ કરવામાં આવ્યું છે? વૈશ્વિક માનવતાવાદી પ્રતિભાવ યોજના. વૈશ્વિક માનવતાવાદી પ્રતિભાવ યોજના કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? સંયુક્ત રાષ્ટ્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. કેટલા રૂપિયા ફાળવવામાં આવ્યા છે? તો $2 અબજ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. અને 51 જેટલા દેશોમાં વાયરસના પરીક્ષણ માટે તબીબી પુરવઠો અને પ્રયોગશાળાના ઉપકરણોનું વિતરણ કરવા માટે જરૂરી જે પણ સાધન સામગ્રીની જરૂરિયાત પડશે એ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા મદદ પૂરી પાડવામાં આવશે. તો ખાસ યાદ રાખશું, વૈશ્વિક માનવતાવાદી પ્રતિભાવ યોજના તો સંયુક્ત રાષ્ટ્ર દ્વારા. હવે જોઈએ નેક્સ્ટ ન્યૂઝ. IMF પોલિસી ટ્રેકર શરૂ કરાયું. આ ટ્રેકર વિશ્વના દેશોને કોરોના વાયરસ સામે લડવા માટે મદદરૂપ કરશે. આ ટ્રેકર વિશ્વના વિવિધ દેશો દ્વારા અપનાવવામાં આવેલા આર્થિક પગલાઓને સારાંશ આપશે. આ ટ્રેકરથી વિશ્વના દેશોમાં કોરોના સામનો કરવા અનુકૂલન લાવવા વપરાશે. ક્લિયર છે? સિમ્પલ એવો ક્વેશ્ચન પૂછાઈ શકે કે તાજેતરમાં કોના દ્વારા
કોરોના વાયરસ સામે લડવા માટે પોલિસી ટ્રેકર શરૂ કરવામાં આવ્યું છે. તો કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? IMF એટલે કે ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ દ્વારા આ પોલિસી ટ્રેકર શરૂ કરવામાં આવેલું છે. ઓકે, હવે IMF થોડું ચર્ચા મારી તો એના વિશે થોડી માહિતી મેળવીએ. IMFનું પૂર્ણ નામ છે ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ, કે જેનું હેડક્વાર્ટર આવેલું છે વોશિંગ્ટન DC ખાતે. તેની સ્થાપના 27 ડિસેમ્બર 1945ના. કુલ સભ્ય છે 182 અને તેના વર્તમાન મેનેજિંગ ડાયરેક્ટર છે ક્રિસ્ટિલિના જ્યોર્જીવા. ખાસ યાદ રાખશું, કોણ છે મેનેજિંગ ડાયરેક્ટર? ક્રિસ્ટિલિના જ્યોર્જીવા એના વર્તમાન ડાયરેક્ટર છે. ઓકે, તો ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ જેનું હેડક્વાર્ટર છે વોશિંગ્ટન DC ખાતે. હવે નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. CII દ્વારા MSME ઉદ્યોગો માટે પુનર્વસન અને રાહત ભંડોળ સ્થપાયું. CII શું છે એ જોઈએ એના પહેલાં થોડી માહિતી મેળવીએ. તો કે લોકડાઉનના કારણે તમામ ઉદ્યોગો અને નાના સહકારી એકમો પર માઠી અસર પહોંચી છે. તેને ફરીથી શરૂ કરવા માટે આ ભંડોળ એકઠું કરવામાં આવ્યું છે. આ માટે મહાસંઘના સભ્યો પાસેથી નાણાં ભંડોળ લેવામાં આવશે. આ MSME એટલે શું? તો કે માઇક્રો સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝીસ એટલે કે MSME એટલે કે લઘુ સૂક્ષ્મ અને મોટા કદના ઉદ્યોગ લઘુ સૂક્ષ્મ અને મધ્યમ કદના ઉદ્યોગો એ પડી ના ભાગે એના માટે રાહત ભંડોળ સ્થાપવામાં આવ્યું છે. ક્લિયર છે? તો ખાસ યાદ રાખશું, CII દ્વારા MSME ઉદ્યોગ માટે ભંડોળ સ્થાપવામાં આવેલ છે. ઓકે, CBDT સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસ SK ગુપ્તા KM પ્રસાદના સભ્યો તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ CBDTના અધ્યક્ષ કોણ છે? તો પ્રબુદ્ધચંદ્ર મોદી છે. તો ખાસ યાદ રાખશું, તાજેતરમાં CBDT ચર્ચામાં રહી છે. CBDT એટલે શું થશે? સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સ. સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સ કે જેના સભ્યો તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? SK ગુપ્તા અને KM પ્રસાદ એના સભ્ય તરીકેની નિમણૂક કરવામાં આવી છે. અને એના અધ્યક્ષ કોણ છે? તો પ્રમોદચંદ્ર મોદી એના અધ્યક્ષ છે. ઓકે, હવે જોઈએ આજના કરંટ અફેરની ક્વિઝ. સૌથી પહેલી કૃતિ છે યુગે યુગે કોના દ્વારા લખાયેલું નાટક છે? યુગે યુગે કોના દ્વારા લખાયેલું નાટક છે? બીજો ક્વેશ્ચન છે તાજેતરમાં લોકડાઉન દરમિયાન વિદ્યાર્થીઓની કુશળતા વધારવા IIT ગાંધીનગર દ્વારા કયા પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે? થર્ડ ક્વેશ્ચન છે હોમ ક્વોરન્ટાઇન કોરોના વાયરસના દર્દીને ઓળખવા કઈ શાહીનો ઉપયોગ કરવામાં આવશે? ફોર્થ ક્વેશ્ચન છે તાજેતરમાં CBDTના સભ્યો તરીકે કોની નિમણૂક થઈ છે? પાંચમો ક્વેશ્ચન છે તાજેતરમાં કોરોના વાયરસને લઈને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા કઈ યોજના શરૂ કરવામાં આવી છે? ઓકે, તો તમામ મિત્રોને જો આજનું કરંટ અફેર ગમ્યું હોય તો આજના ક્વિઝનો આન્સર પ્લીઝ કમેન્ટ બોક્સમાં જણાવો. અને જો તમે આવી જ કરંટ અફેર રિલેટેડ વધારે ક્વિઝ આપવા માગો છો તો ટેલિગ્રામમાં જઈને તમે આ રીતે સર્ચ કરો CA બાય બકુલ, જેમ અહીંયા લખ્યું છે એ જ રીતે એક્ઝેક્ટલી CA બાય બકુલ આ રીતે સર્ચ કરજો તો તમને એક આ ટાઈપની ચેનલ જોવા મળશે. આમાં ડેઇલી બપોરે 2 વાગે તમને ડેઇલી કરંટ અફેરની ક્વિઝ લેવામાં આવે છે કે જેથી તમારા કરંટ અફેરના નોલેજમાં વધારો થાય. તો મળશું આવતીકાલે નવા વિડીયો સાથે, નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.